નમસ્કાર મિત્રો, હું રાજેશ પ્રજાપતિ મારી ચેનલ ઓલ હેલ્પ ગુરુજીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। જો મિત્રો તમે ઓલ હેલ્પ ગુરુજી ચેનલ હજી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। જો સબસ્ક્રાઇબ કરવા માટે ધ્યાન રાખજો કે જો સબસ્ક્રાઇબ કરી હોય તો પછી સબસ્ક્રાઇબ બટન દબાવતા નહીં, પણ જો સબસ્ક્રાઇબ લખેલું ઘાટું જે લાલ કલરનું એકદમ સબસ્ક્રાઇબ લખેલું તમને દેખાશે તે જો ઘાટું હોય તો પછી તમારે દબાવવાનું રહેશે, આછું હોય તો નહીં દબાવતા, પાછળ તમે અનસબસ્ક્રાઇબ થઈ જશે તો ઊંધું થશે। તો માઇક્રોસોફ્ટ એક્સેલ 2007 જે છે એના સરળતાથી શીખવાના વિડીયોમાં આપનું ફરીથી સ્વાગત છે। નવો વિડીયો આપણે જોઈ ચૂક્યા છીએ મિત્રો। 1 થી 9 વિડીયો તમે ના જોયો હોય તો ફરીથી જોઈ લેજો, મારી ચેનલમાં ઉપલબ્ધ જ છે અથવા રાજેશજી પ્રજાપતિ બ્લોગમાં પણ ઉપલબ્ધ છે। 1 થી 9 વિડીયો જોશો એટલે મિત્રો 100% તમને કહું છું કે તમે પ્રાથમિક શાળામાં આવતું કોઈ પણ પ્રકારનું પત્રક બનાવી શકશો। તો પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રો હોય, વિદ્યાર્થી મિત્રો હોય, આચાર્યશ્રીઓ હોય, એસઆરના મિત્રો હોય, સીઆરસી મિત્રો હોય, તમામને માટે આપણે માઇક્રોસોફ્ટ એક્સેલની વિવિધ ટિપ્સ મૂકી રહ્યા છીએ। આગળ જતાં ઘણા બધા ફોર્મ્યુલા પણ મૂકવામાં આવશે કે વિવિધ પ્રકારની સમની ફોર્મ્યુલા છે, પર્સન્ટેજની ફોર્મ્યુલા છે। તો જેમ જેમ આપણે આગળ વધશું અત્યારે સરળ બાબતો છે, ત્યારબાદ અઘરી બાબતો પણ લેવાના છીએ। તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને નિયમિત રીતે ઓલ હેલ્પ ગુરુજી ચેનલને જોતા રહેજો। માઇક્રોસોફ્ટ એક્સેલ 2007નો આ 10મો વિડીયો છે। તો આ વિડીયો જે છે એ આપણે આજે શરૂઆત કરી દઈ રહ્યા છીએ। અંત સુધી જોજો, પૂરેપૂરો વિડીયો જોજો, ગમે તો લાઇક કરજો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો। તો આવો જોઈએ આ 10મા વિડીયોમાં આજનું માહિતી આપણે શું શીખવાના છીએ। તો અહીંયા આપણે એક પત્રક બનાવીને રાખ્યું છે। મેં પહેલાં કીધું તમે જો 1 થી 9 વિડીયો પૂરેપૂરા જોયા હશે તો તમે કોઈ પણ પ્રકારનું પત્રક બનાવી શકશો, બરાબર છે મિત્રો। ના જોયો હોય તો 2 વખત ફરીથી જોઈ લેજો। તો અહીંયા એક પત્રક બનાવેલું છે, આપણે ચાર્ટ બનાવવો છે। તો ચાર્ટ કઈ રીતે બનાવવાનો છે આપણે જોઈએ। ઇન્સર્ટમાં ચાર્ટનું ઓપ્શન આવતો હોય છે। ઇન્સર્ટમાં તમે જોઈ રહ્યા છો રંગબેરંગી જે અહીંયા કોલમ પ્રકારનું છે, અહીંયા આડી લાઈનો છે, અહીં સર્કલ છે। તો આ જે છે એ આ પ્રકારના આપણે ચાર્ટ બનાવી શકીએ છીએ। કોઈ પણ માહિતી છે એને ટૂંકમાં સરળ રીતે રજૂ કરવાનું માધ્યમ એટલે ચાર્ટ। તો આપણી માહિતીને આકર્ષક રજૂ કરવી હોય, કોઈ અહેવાલ તરીકે એક્સેલની ફાઇલને રજૂ કરવી હોય, પ્રિન્ટ કાઢવી હોય તો એમાં ચાર્ટ પણ તમે બનાવીને મૂકી શકો છો। તો અહીંયા આપણે ધોરણ 2ના વિદ્યાર્થીઓનો પ્રોગ્રેસ રિપોર્ટ અહીંયા આપેલો છે। એક ઉદાહરણ સ્વરૂપે અહીંયા નામ, કુલ ગુણ, મેળવેલ ગુણ ને બધું લખેલ છે। તો એ આપણે જોવાનું છે કે આ જે માહિતી છે એના આધારે આપણે ચાર્ટ જે છે તે કઈ રીતે બનાવી શકીએ છીએ। તો આવો શીખીએ કે આ જે ચાર્ટ છે એ કઈ રીતે બનાવવા। સૌથી પહેલાં તો જે માહિતીનો તમારે ચાર્ટ બનાવવાનો હોય એ કોલમ એ રો તમારે સિલેક્શન આપી દેવાની છે। ક્રમથી લઈને આપણે તમામ જે 4 રો છે એને સિલેક્ટ કરીએ છીએ। એટલે કે તમારે ડ્રેગ એન્ડ ડ્રોપનો માઉસનો ઉપયોગ કરીને એને સિલેક્શન કરવાની છે, એને સિલેક્ટ કરવાની છે, એને પસંદ કરવાની છે। ત્યાર પછી અહીંયા ચાર્ટ લખેલું છે, ત્યાં જુદા જુદા પ્રકારના ચાર્ટ આપેલા છે। એમાંથી તમારે કોઈ પણ પ્રકારનો ચાર્ટ છે જે તમે અહીંથી લઈ શકો છો। જેમ કે કોલમ મારે બનાવવું છે તો અહીંયાથી કોલમમાં પણ 2D કોલમ્સ, 3D કોલમ, સિલિન્ડર, કોન, પિરામિડ જે તમારે લેવું હોય તે લઈ શકો છો। અત્યારે તમે 3D કોલમ લઉં છું, આ બીજા નંબરનું જો એ માહિતી બાજુમાં તમને ચાર્ટ સ્વરૂપે સીધી જ આવી ગઈ છે। આ જે છે એ મિત્રો એક્સેલની લાક્ષણિકતા છે, એક્સેલની સરળતા છે મિત્રો, કે કોઈ પણ બાબત છે એ તમે એને સીધી રીતે સરળતાથી ચાર્ટ સ્વરૂપે મૂકી શકો છો। પછી અહીંયા તમે આને સિલેક્ટ કરી અને ગમે ત્યાં એને તમે એડજસ્ટ કરી શકો છો। જ્યાં તમારે એને લઈ જવો હોય આ ચાર્ટ બાજુમાં જ રાખવો છે, નીચે રાખવો છે, જ્યાં રાખવો હોય ત્યાં મૂકી શકો છો। અને અહીંયાથી તમે એને સ્મોલ પણ કરી શકો છો, એની સાઇઝ પણ ઘટાડી શકો છો। અહીં મેળવેલ ગુણ, કુલ ગુણ, નીચે નામ છે, આ બધી માહિતી અહીંયા દર્શાવી રહ્યું છે। અહીંયા જે છે ગુણ દર્શાવી રહ્યા છે 0 થી 50। એમાં રાજેશ જે છે એણે જેટલા ગુણ પ્રાપ્ત કર્યા હોય તો એ પણ અહીંયા બતાવશે। ત્યારબાદ દેવર્ષના ગુણ બતાવશે, ત્યારબાદ કાવ્યના ગુણ બતાવશે। તો આ રીતે તમે આ ચાર્ટ છે એક જોઈ શકો છો। અહીંયા ચેન્જ કરી શકો છો, કલર ચેન્જ થશે અહીંયાથી ઉપર જે અલગ અલગ પ્રકારના ખાનાઓ છે ત્યાંથી, બરાબર છે મિત્રો। પાછા ઇન્સર્ટમાં જઈએ, લાઇન સ્વરૂપના કોઈ બી ચાર્ટ જોતા હોય તો ત્યાંથી તમે લઈ અને સીધું લાઇન સ્વરૂપે પણ આ ચાર્ટ તમે અહીંયા મૂકી શકો છો। તે આપણે લાઇન સ્વરૂપના ચાર્ટ જોયા। ત્યાર પછી પાઈ સ્વરૂપના ચાર્ટ મૂકવા હોય, ઘણી વખત આપણે ન્યૂઝ ચેનલ એવું જોતા હોઈએ છીએ તો આવું આપણે જોવા મળતું હોય છે, એટલે કે ગોળાકારમાં પાઈ સ્વરૂપના ચાર્ટ પણ તમે અહીંયા મૂકી શકો છો। બાર સ્વરૂપ એટલે કે કોલમ આડી રીતના જે છે
તો આ જે છે એને આપણે બાર સ્વરૂપના ચાર્ટ કહીશું. એરિયા છે તો અહીંથી સીધો તમે એરિયા સ્વરૂપમાં પણ જો એને મૂકી શકો છો. અધર ચાર્ટ્સ બીજા પણ ઘણા બધા અલગ અલગ પ્રકારના ડિફરન્ટ સ્ટોક છે, સરફેસ છે, એ રીતે બબલ છે, રડાર છે. તો આ રીતે તમે આકર્ષક માહિતી જે છે આ રડારમાં તમે જો આ રીતના ચાર્ટ તમે અહીંયા પ્રેઝન્ટ કરી શકો છો અને તમને સરસ મજાનો આપણે પત્રક એનો જે માહિતી છે એ માહિતીને આપણે સરળ સ્વરૂપે મૂકી અને આ રીતે મિત્રો ચાર્ટ જે છે તે આપણે ઇન્સર્ટ કરી શકીએ છીએ. કોઈ પણ માહિતી હોય ખાસ યાદ રાખો ને એને તમારે પહેલાં સિલેક્શન કરવાનું છે. જેટલી બી કોલમની માહિતી જોઈતી હોય એટલી કોલમ અને રો તમારે પસંદ કરવાની છે. એ પસંદ કર્યા બાદ ઇન્સર્ટ મેનુમાં જવાનું છે. ઇન્સર્ટમાં ગયા બાદ તમને ચાર્ટ્સ લખેલું દેખાશે અલગ અલગ કલરના, જેમાં કોલમ, લાઇન, પાઈ, બાર, એરિયા, સ્કેટર, અધર ચાર્ટ્સ. એમાંથી તમે કોઈ પણ એક પસંદ કરી અને આ માહિતીને ચાર્ટ સ્વરૂપે રજૂ કરી સેવ કરી અને તમે પ્રિન્ટ પણ કાઢી શકો છો અને એને તમે એક પીપીટી પ્રેઝન્ટેશન પણ એનું રજૂ કરી શકો છો. એટલે આપણી માહિતી જે છે એ ખૂબ જ સરળ લાગે છે, આકર્ષક લાગે છે. તો આ રીતે મિત્રો આપણે ચાર્ટ જે છે એ બનાવી શકીએ છીએ, ચાર્ટને રજૂ કરી શકીએ છીએ. તો ચાર્ટ વિશેનો વિડીયો તમે મિત્રો 2 થી 3 વખત જોજો, ના ખ્યાલ આવે ફરી વિડીયો જોજો અને ખાસ તમને જો આ માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા વોટ્સઅપના ગ્રુપમાં, ફેસબુકના ગ્રુપના. જેને પણ કોમ્પ્યુટર શીખવાનું, એક્સેલ શીખવાનું અથવા તો કંઈક એક્સેલની ટિપ્સ મેળવવી છે એ જરૂર ઓલ હેલ્પ ગુરુજી સાથે જોડાયેલા રહેજો મિત્રો. કારણ કે આવતા સમયમાં આપણે ખૂબ જ સરળથી લઈ અને અઘરા સુધીની ફોર્મ્યુલાઓ પણ જોવાની છે જે ખૂબ જ ઉપયોગી થવાની છે. તો આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. ફરીથી આપણે પાછા એક નવીન વિડીયોમાં મળશું. ત્યાં સુધી મિત્રો આવજો અને ચેનલને જરૂરથી જોતા રહેજો.